Welcome to your home kitchen. આજે આપણે બનાવીશું ઉંબાડિયું. ઉંબાડિયું નામ તો તમે સાંભળેલું જ હશે, જે દક્ષિણ ગુજરાતની ફેમસ આઈટમ વાનગી છે અને આ શિયાળામાં જ બને છે, કેમ કે આમાં જે મટીરિયલ વાપરવામાં આવેલું છે તે શિયાળામાં જ આવે છે. એટલે આ શિયાળામાં જે ઠંડી પડે છે ત્યારે આ ઉંબાડિયું બનાવવામાં આવે છે. અને ખાસ 31st આપણે યરનો લાસ્ટ ડે હોય ત્યારે બધા આ ઉંબાડિયા પાર્ટી કરે છે. કોઈ કુકરમાં બનાવે છે, કોઈને જો બહાર સગવડતા હોય તો માટલામાં બનાવે છે. અને આ ઉંબાડિયા પાર્ટી કરે છે પોતાના ફ્રેન્ડ્સ, પોતાના રિલેટિવ્સ સાથે અને એન્જોય કરે છે. અને લાસ્ટ ડે એ લોકો આની સાથે સેલિબ્રેશન કરે છે. તો ચાલો આપણે આજે ઉંબાડિયું કુકરમાં કેવી રીતે બનાવવાનું તે અમે તમને બતાવીશું. ઉંબાડિયા માટે આપણને કડવા વાલની પાપડી, મીઠા વાલની પાપડી, બટેટા, શક્કરિયા, કંદ, લીલું લસણ, અજમો, સિંગદાણા, તલ, સૂકું લસણ, મીઠું, તેલ, હળદરનો પાવડર, લીલા ધાણા, દેશી ધાણા, લીલા મરચાં, લીલી હળદર, આદુ, લીંબુ અને કલાર. જો કલાર તમારી પાસે હોય તો તમે નાખી શકો, બાકી આ કલારથી જ એનો ટેસ્ટ વધારે સરસ આવે છે ઉંબાડિયાનો. અને આ ક્યાંય બી તમને મળી શકે છે. કલાર શિયાળામાં જ મળે છે, જ્યારે આની ઉંબાડિયાની સિઝન હોય ત્યારે જ આપણને આ કલાર મળે છે. આ ક્યાંય બી તમને મળી શકે છે, કોઈ ગાર્ડનમાં છે કે ક્યાંય આજુબાજુ. અને ના મળે તો તમે એને સ્કીપ કરી શકો છો, પણ કલરથી જ એનો મેઇન ટેસ્ટ આવે છે ઉંબાડિયાનો. ચાલો અંદર ભરવા માટે આપણે એમાં પહેલે ઘણા બધા ધાણા ધોઈને મેં લીધેલા છે. હવે આપણે એમાં લીલા મરચાં નાખશું, તીખા, આદુ નાખશું, લીલી હળદર નાખશું, લસણ નાખશું, સૂકું લસણ નાખશું, આપણે લીલું લસણ નાખશું. લીલું લસણથી આનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે લીલું લસણ તો નાખવાનું જ. સિંગદાણા નાખશું, તલ નાખશું, મીઠું નાખશું. મીઠું આમાં જરાક આપણે વધારે જ જોશે. લીંબુનો રસ નાખશું, 2 લીંબુનો રસ નાખી દેશું. આમાં થોડું 1 મોટા ચમચા જેટલું આપણે તેલ નાખશું અને હવે આપણે આને ગ્રાઇન્ડ કરી નાખશું. જો ફ્રેન્ડ્સ, આપણો મસાલો રેડી છે આપણે જે ઉંબાડિયામાં ભરવા માટે. અને આમાંથી હવે આપણે છે ને અડધું આપણે ચટણી માટે કાઢી લેશું. આપણે જ્યારે ઉંબાડિયું ખાશું ત્યારે આપણે ચટણી સાથે તેને સર્વ કરશું. તો અડધું આપણે ચટણી માટે કાઢી લેશું. જે મસાલો કરેલો છે એમાંથી અમે ચટણી માટે હાફ કાઢી લીધેલું છે અને હાફ આપણે ભરવા માટે રાખેલું છે. હવે આપણા આ ભરવા માટે આપણે આમાં શું એડ કરશું, તો એમાં આપણે આપણને મીઠું અને તીખાશ આપણને થોડી ચડિયાતી જોઈએ. જો તમારા ઘરમાં આ તો તીખાશ બરોબર જ છે, પણ જો તમને વધારે સ્પાઇસી જોઈએ તો તમે મરચાં વાટેલા હાફ ચમચી કા 5 ચમચી જેટલું તમારા ઘરમાં ખવાતું હોય તેટલું નાખી શકો. નમક નાખી શકો, થોડું નમક, તેલ અને અજવાઈન. આપણે અજવાઈન આપણું ખાસ, એનાથી બહુ સરસ આપણો મસાલાનો ટેસ્ટ આવશે. અને પાપડીમાં ને એમાં આપણે થોડું ચડિયાતું મીઠું અને તીખાશ અને અજવાઈન જશે એટલે બહુ સરસ ટેસ્ટ આવશે આપણે બધા વેજીટેબલ્સનો. હવે આપણે કેવી રીતે મસાલો ભરીશું તે તમને બતાવીશું. તો એક બટેટું જોઈ લો તમે. આડો પહેલે પાડવાનો કાપો, પછી ઊભો કાપો પાડવાનો અને અંદર મસાલો ભરી દેવાનો. આવી રીતે આપણે બધા જ બટેટા આપણે આવી રીતે ભરી લેશું. કરિયાને પણ આપણે આવી જ રીતે ભરશું. આડો કાપો પાડીને મસાલો ભરી દેશું. એમાં આપણે બહુ મોટા સક્કરિયા નહીં લેવાના, આવા મીડિયમ સાઇઝના જ લેવાના, એટલે ભરતા પણ ફાવે આપણને. અને એકદમ અંદર સુધી આપણે મસાલો ભરવાનો છે એને પણ. આવી રીતે આપણે બધા સક્કરિયા આવી રીતે
ભરી નાખશું. લાલ કંદ લીધું છે એને પણ આપણે ભરવાનું છે. જો ફ્રેન્ડ્સ, આપણે લાલ કંદને પણ આવી રીતે ભરી લેશું એટલે અંદર એમાં મસાલો એકદમ ચડી જશે. આવી રીતે બધા કંદને આપણે આવી રીતે ભરી લેશું. આપણે 2 પાપડી ભેગી મિક્સ કરીને રાખેલી છે. હવે આપણે એમાં જે કલરના પાન છે ફૂલવાળા તે આપણે એની અંદર નાખશું. અને પાપડીને હંમેશા અડધી પોણી કલાક આપણે જો એને મેરિનેટ કરીને રાખીએ તો એકદમ જ એ અંદરથી એનો મસાલો ચડી જશે અને ટેસ્ટી થશે આપણી પાપડી. તો હંમેશા અડધી કલાક પહેલાં એને મેરિનેટ કરીને નાખવાની. મસાલો નાખશું થોડોક, આપણે 2 ચમચી જેટલો. તેલ નાખશું. અડધો પાવડો જેટલું તેલ નાખશું. મીઠું નાખશું, કેમ કે પાપડીને થોડું મીઠું ચડિયાતું હોય તો ટેસ્ટ સરસ આવે છે. અને તેને મિક્સ કરશું. અજવાઈન નાખશું એમાં આપણે થોડીક, અને હલ્દી પાવડર નાખશું એમાં થોડોક, અને એકદમ મિક્સ કરી નાખશું. અને આને મિક્સ કરીને આપણે અડધી કલાક માટે એને રાખી દઈશું એટલે પાપડીમાં બધું ચડી જશે મસાલો. જુઓ ફ્રેન્ડ્સ, આપણે બટેટા, શક્કરિયા અને બધું રેડી છે આપણે મસાલો ભરીને. હવે આપણે કુકરમાં કેવી રીતે મૂકવાનું. હવે આપણે જે કલર અમે લઈ આવેલા તે કલર પહેલાં આપણે નીચે રાખશું. થોડોક કલર નીચે રાખવાનો એટલે એની સ્મેલ બહુ સરસ આવશે. હવે આપણે એમાં થોડીક પાપડી નાખશું. હવે બટેટા અને શક્કરિયા નાખશું મિક્સ. કંદ નાખશું. હવે પાછી આપણે થોડી પાપડી નાખશું એમાં. પાછું આપણે શક્કરિયા અને બટેટા અને કંદ નાખશું. જુઓ ફ્રેન્ડ, આવી રીતે હવે થોડીક પાપડી નાખી દઈશું પાછી. આપણે આમાં પાણી નથી છટકરવાનું, કેમ કે આનું જ પાણી આમાં છૂટશે. અને પાછું થોડુંક આપણે કલર નાખી દઈશું ઉપર. હવે આપણે એનું ઢાંકણું બંધ કરી દઈશું. હવે આપણે આને ગેસ ચાલુ કરી અને ગેસ પર કુકર મૂકી દીધેલું છે. હવે આપણે આમાં 3 થી 4 સીટી ફૂલ ગેસે થવા દેશું અને પછી એકદમ મીડિયમ ગેસમાં આપણે 20 થી 25 મિનિટ એને થવા દેશું અને પછી આપણે બંધ કરી દઈશું. 3 સીટી આપણે મારી દેશું અને પછી આપણે એકદમ સ્લો ગેસે આપણે 20 થી 25 મિનિટ કુકરને રાખશું અને પછી બંધ કરી દઈશું. બંધ કરીને પછી એને 10 થી 15 મિનિટ એમ જ એને અંદર ને અંદર સીઝવા દેશું એટલે આપણું ઉંબાડિયું રેડી થઈ જશે. જો ફ્રેન્ડ્સ, આપણું ઉંબાડિયું રેડી છે. હવે આપણે 3-4 સીટી થવા દીધી અને 20 થી 25 મિનિટ આપણે ધીમા ગેસે રાખેલું. જો ફ્રેન્ડ્સ, બહુ સરસ સ્મેલ આવી રહી છે અને આપણું ઉંબાડિયું એકદમ જ પાકી ગયેલું છે. આપણા બટેટા ને બધું જ સરસ પાકી ગયેલું છે. હવે આપણે એને સર્વ કરશું.
જો ફ્રેન્ડ્સ, આપણું ઉંબાડિયું કેટલું સરસ રેડી છે અને બહુ સરસ આનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે અને આ હેલ્ધી બી કહેવાય, કેમ કે આમાં તેલને પ્રમાણ બહુ ઓછું આવે છે એટલે આપણા માટે બહુ સારું છે આ. હવે જુઓ ફ્રેન્ડ્સ, આપણું ઉંબાડિયું બહુ જ સરસ થઈ ગયેલું છે, ખાવા માટે એકદમ રેડી છે. અંદરથી કેટલું સરસ આપણું બટેટા બી કેટલા સરસ પાકી ગયેલા છે. જો બધી જ વસ્તુ બહુ સરસ અંદરથી પાકી ગયેલી છે અને સ્મેલ પણ બહુ સરસ આવી ગયેલી છે. વાહ, યમ્મી! બહુ જ સરસ આનો ટેસ્ટ આવી રહેલો છે. તમારા બચ્ચા લોકોને બી બહુ ભાવશે, મોટા લોકોને પણ આમ ગરમ ગરમ આપણે ખાશું તો બહુ મજા આવશે. વસ્તુ એવી છે કે તમે ખાશો તો તમે એને ખાતા જ રહેશો, એટલી તમને મજા આવશે. તો ફ્રેન્ડ્સ, તમે આ ઉંબાડિયું તમારા ઘરે બનાવો, તમારી ફેમિલી સાથે એન્જોય કરો. અને જો તમને અમારી આ રેસીપી પસંદ આવે તો તમે અમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કાંઈ બી ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો.